થેન્ક યુ વેરી મચ. તો આપણે શરૂઆત કરીએ. વી વિલ સ્ટાર્ટ બટ ઓકે ફાઇન. મારી સ્ક્રીન દેખાય છે તમને? હરે કૃષ્ણ. હા પ્રભુજી દેખાય. ઓકે ઓકે. વિરાટ રૂપ સંદર્શન યોગ અધ્યાય 11મો. ઓકે, 10 અધ્યાય આપણે જોયા છે. 10 અધ્યાયનું એક નાનું રિકેપ જે છે એ આપણે લેટ મી આસ્ક સમબડી કોણ રિકેપ આપી શકે છે? 1 મિનિટ. ઓકે, હેતલ દવે માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરી શકો છો તમે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે આપણા અત્યાર સુધીના 10 અધ્યાય થયા છે એમનું રિકેપ આપી શકો છો? હું પ્રયત્ન કરું મને એટલો. પ્રથમ અધ્યાયમાં અર્જુન કૃષ્ણ ભગવાનને કે છે કે રથને વચ્ચે લઈ જાઓ, મારે સેનાનું નિરીક્ષણ કરવું છે કે સામા પક્ષમાં કોણ છે ને હું કોની સાથે લડાઈ કરી રહ્યો છું. અને એમાં અર્જુન બધાને જોઈને નર્વસ થઈ જાય છે ને કૃષ્ણને કહે છે કે હું યુદ્ધ નહીં કરી શકું અને એના પ્રશ્નો કરે છે. અધ્યાય 2માં ગીતાનો સાર છે, જેમાં કૃષ્ણ ભગવાન અર્જુનને એના 5 પ્રશ્નોના જવાબ આપે છે અને કહે છે કે તારું કર્મ છે યુદ્ધ કરવાનું અને તું એ કર એમ. અધ્યાય 3 છે કર્મયોગ. એમાં ભગવાન કહે છે કે જે નિષ્કામ ભાવે પરમેશ્વરની સેવા કર્મ કર અને તું જે કર્મ કરે છે એ મારા માટે કરે છે એ રીતે કરે. બરાબર છે. ચોથું દિવ્ય જ્ઞાન. ભગવાન ગીતાનો પ્રાચીન ઇતિહાસ કહે છે કે ગીતા આજની નથી, વર્ષો પહેલા ગીતાનું થઈ ગયેલી છે. મેં ગીતાનું કહેલું છે. અધ્યાય 5 છે કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એટલે એમાં પણ ભગવાન એ કહે છે તમે જે કર્મ કરો છો અંતઃકરણમાં તે કાર્યોમાં ફળનો એટલે ભગવાન માટે કરો છો એમ. અધ્યાય 6 છે ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ અને ઇન્દ્રિયોને કઈ રીતે નિયંત્રિત કરવી એ માટેનો યોગ એ માટેનું છે. અધ્યાય 7 છે પરમેશ્વરનું જ્ઞાન. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે હું જ પરમ સત્ય છું, હું જ બધાનો કરતા છું. ભક્તિપૂર્વક મારું શરણ સ્વીકારે છે તેને હું અને મનુષ્યની પૂજા અન્ય વસ્તુ પ્રત્યે મને સંલગ્ન કરે છે. અધ્યાય 8 છે ભગવત પ્રાપ્તિ. એટલે ભક્તિપૂર્વક ભગવાનનું કૃષ્ણ આજીવન જે સ્મરણ કરે છે તેને મૃત્યુ સમયે અને પરમધામને પ્રાપ્ત કરે છે. અધ્યાય 9 છે પરમ ગુહ્ય જ્ઞાન. એટલે કૃષ્ણ ભગવાન પરમેશ્વર છે અને ભક્તિના માધ્યમથી જીવ તેની શાશ્વત બુદ્ધિને પામે છે. અધ્યાય 10 પરમેશ્વરનું ઐશ્વર્ય. એમાં પ્રભુ એમનું ઐશ્વર્ય એમ કે એમનું શક્તિ, સૌંદર્ય અને કૃષ્ણની દૈવી શક્તિ ઐશ્વર્યની આંશિક અભિવ્યક્તિ માત્ર છે. એટલે સર્વકારોના સ્વરૂપ કૃષ્ણ ભગવાન છે એ રીતનું એ કહે છે. ઓકે, થેન્ક યુ. બહુ સરસ માતાજી. પ્રયત્ન કરે છે પ્રભુજી. ના, સરસ રીતે તમે સાર આપી દીધો છે બધા અધ્યાયનો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. હવે કાલે મેં કીધું હતું જેણે બી યાદ રાખીને કંઈક તૈયારી કરી હોય તો ચતુશ્લોકી ભગવદ્ ગીતા છે 10મા અધ્યાયનો 8મો, 9મો, 10મો ને 11મો શ્લોક. જો કોઈએ કર્યો હોય તો પોતાનો હેન્ડ રેઝ અહીંયા આગળ કરી શકે છે. અહીંયા એટલે આમાં જે આવે ને શું કહેવાય સ્ક્રીન ઉપર, તો એ હેન્ડ રેઝ કરી શકે છે અને વિડીયો ઓન રાખીને અને આંખો બંધ રાખીને તમારે પ્રયત્ન કરવાનો છે. બરાબર છે? ઓકે, કેવું પ્રભુ? યસ, તમે અનમ્યુટ થાઓ અને
ચારે ચાર શ્લોકો એક પછી એક સરસ રીતે ગાઈ બતાવો. યસ. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. હરે કૃષ્ણ. યસ. 8મો શ્લોક છે. અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ. મચ્ચિતા શ્લોક નંબર 9મો શ્લોક. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ. કથયંતશ્ચ મામ નિત્યમ. કથયંતશ્ચ, એક મિનિટ પ્રભુજી, એક મિનિટ. કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. સરસ. શ્લોક નંબર 10મો શ્લોક છે. એક મિનિટ પ્રભુજી. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. 11મો શ્લોક છે. 11મો શ્લોક છે. એક મિનિટ પ્રભુજી. 11મો શ્લોક છે. તેષામેવાનુકંપાર્થમહં જ્ઞાનજમ તમઃ. તેષામેવાનુકંપાર્થમહં જ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. હરે કૃષ્ણ. બહુ સરસ. સરસ. Very good in first attempt. Last time also we had one devotee who could do it. So I am very happy. Thank you very much. So બીજા કોઈએ જો કર્યો Thank you હોય. so much Prabhuji for giving me the opportunity. Yes, thank you. So anybody else જો બીજા કોઈએ પણ પાકો કર્યો હોય તો ખૂબ વેલકમ છે. કારણ કે આ ચતુશ્લોકી ભગવદ ગીતા છે એટલા માટે જાણવી જરૂર છે. ઓકે ફાઇન, નોબડી એલ્સ. તમે પાકો કરીને રાખજો. વી વિલ હેવ સમ મોર ઓપોર્ચ્યુનિટીઝ સો ધેટ વી કેન ટેક અપ. જ્યારે પણ આપણને સમય હોય તો આપણે લઈ લઈશું. હરે કૃષ્ણ. સો હવે આ જે છે 11મો અધ્યાયની શરૂઆત કરીએ. જો એનું પહેલું ચિત્ર જ જુઓ તમે, કેટલું અદ્ભુત ચિત્ર છે. વિરાટ રૂપ જે છે ભગવાને અર્જુનને બતાવ્યું, બરાબર છે, પણ એમની માને પણ એમને બહુ ટાઈમ પહેલા જેને કહેવાય કે આ સ્વરૂપ બતાવેલું હતું. જ્યારે કનૈયો માટી ખાય છે એવી કમ્પ્લેન બલરામજી ને બીજા એમના ગોપ બાળો કરે છે તો યશોદામાં એને વઢે છે કે તે સાચે માટી ખાધી છે કાના? ના ના માં, મેં નથી ખાધી. ચાલ જૂઠડા. માને તો એવું કહેવાનો હક હોય ને. અને ભગવાને બધા હક પોતાના ભક્તોને આપેલા છે. ભક્તોથી બિયાવા માટે પણ તૈયાર, ભક્તોથી જેને કહેવાય કે સજા પામવા માટે પણ તૈયાર. રાધા રાણીએ એકવાર કીધેલું કે આજે હું તમને નહીં મળું તો ભગવાન આવીને બહાર પેલી બીજી બધી ગોપીઓ પાસે કાલાવાલા કરે કે મને મળવા દો. એટલે ભગવાને ભક્તોને બધી બહુ જ છૂટ આપેલી છે. તો અહીંયા આગળ પણ તમે જુઓ તો કાનો ના પાડે છે તો યશોદા મૈયાને પકડીને એમનું મોં ખોલે છે અને ત્યાં એમને મોંમાં આખું બ્રહ્માંડ દેખાય છે. બધા જ ગ્રહો, બધા જ નક્ષત્રો, બધા જ સૂર્યો, ચંદ્રમા, બધું જ ત્યાં દેખાય છે. અને એની અંદર એમને પૃથ્વી પણ દેખાય છે અને પૃથ્વીમાં પોતે પણ દેખાય છે અને કનૈયો પણ દેખાય છે અને કનૈયાના મોંમાં પોતે જોઈ રહ્યા છે એમ પણ દેખાય છે. અને હતપ્રભ થઈ જાય છે એકદમ કે કાનાના મોંમાં આ શું દેખાઈ રહ્યું છે. અને જેમ કહેવાય કે સુધ બુદ્ધ ગુમાવી બેસે છે. કારણ કે આપણે પહેલા પણ વાત થઈ હતી કે ભગવાનનું જે વૃંદાવન ધામ છે, ગોલોક વૃંદાવન જે છે, ત્યાં આગળ ભગવાનને બધા ભગવાનના ગુણોથી ઓળખે છે, એમની શક્તિઓથી નહીં. શક્તિઓ કે ઈશ્વરીઓ તો ઘણા હોય, બરાબર. એ બધા ઈશ્વરીઓને કોઈ જાણતું જ નથી. માં એમ કે મારો છોકરો છે એટલે વાંદરાથી બિહાઈને મારી જોડે આવતો રહે એમ. તમે વૃંદાવન પરિક્રમામાં જાઓ, ગોવર્ધન પરિક્રમામાં જાઓ તો ત્યાં આગળ એક યમુનાજીનો ઘાટ આવે છે, બ્રહ્માંડ ઘાટ કે છે એને. બહુ જ સરસ ત્યાં આગળ ઘાટ છે. એટલો સરસ પગથિયા વાળો અને અદ્ભુત જેને કહેવાય નયન રમ્ય ઘાટ બનાવ્યો છે. ત્યાં લોકો ડૂબકી મારે, પછી ત્યાં મંદિર છે બાજુમાં કનૈયાનું, એમાં દર્શન કરવા જાય. અને ત્યાં પ્રસાદમાં
ત્યાં બ્રહ્માંડ ઘાટની જે માટી છે ને એને બાંધી નાની પોટલીમાં અને પ્રસાદમાં મળે માટી, કારણ કે કાનાએ ત્યાં માટી ખાધી હતી ને, એટલે એ ત્યાંની માટીનું પ્રચલન છે. પણ જોવાની વાત એ છે કે આ જે અધ્યાય છે એ વિશ્વરૂપનો અધ્યાય છે અને ભગવાને અનેક વાર વિશ્વરૂપ બતાવ્યું છે. આજકાલ તો ઘણા બધા જે નકલી ભગવાનો ફરી રહ્યા છે એ લોકો માટે પણ આ એક જે કહેવાય ચેતવણી સ્વરૂપ છે કે વિશ્વરૂપ બતાવી શકે છે, નથી બતાવી શકતા, તો કેન્સલ, તેમ એ ભગવાન નથી. બરાબર છે. આવી રીતે યશોદા મૈયાને બતાવ્યું. પછી યુદ્ધ થતા પહેલા જયારે શાંતિની સંધિ લઈને એ ધૃતરાષ્ટ્રને અને દુર્યોધનને મળવા જાય છે ત્યારે પણ એમને એ મિની વિશ્વરૂપ બતાવે છે, ચતુર્ભુજ સ્વરૂપ બતાવે છે. ધૃતરાષ્ટ્ર તો આંધળા હોય છે એટલે ધૃતરાષ્ટ્ર રિક્વેસ્ટ કરે છે, વિનંતી કરે છે કે પ્રભુ મને તો બતાવો. અને પ્રભુ ત્યાં પણ દિવ્ય દ્રષ્ટિ આપી અને એમને પણ જેને કહેવાય કે વિશ્વરૂપ બતાવે છે, અને છતાં એમની આંખો નથી ખુલતી. અને ધૃતરાષ્ટ્ર તો તરત જ કન્વિન્સ થઈ જાય છે કે ભાઈ હા, હવે આપણે યુદ્ધ નથી કરવું, પાંડવોને એમનું રાજ્ય આપી દો. પણ દુર્યોધન એમ કહે છે કે કાલે નિર્ણય લઈશું, આજની રાત જવા દો. અને પછી રાત્રે ધૃતરાષ્ટ્રને ફરીથી પુત્ર મોહમાં બરાબર આંધળા કરી અને કહે છે કે આ તો માયાવી છે, જાદુગર છે, તમે એની વાતથી પ્રભાવિત ના થાઓ. આપણી પાસે તો કેવી સેના છે, આપણી પાસે ભીષ્મ પિતામહ છે, દ્રોણ છે, આપણી પાસે આવા બધા મહાસેનાનીઓ છે, પાંડવો આપણું શું તોડી લેવાના છે, એટલે તમે ગભરાઓ નહીં, હું બેઠો છું, એમ કરી અને પાછું જે છે મહાવિનાશને નોતરે છે. પણ ઓલ ઇન વન કે ભગવાન જે છે એ વિશ્વરૂપ અનેક વખત બતાવ્યું છે અને પ્રસ્થાપિત કર્યું છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, બધા દેવોના ભગવાન બોસ એક જ છે, શ્રી કૃષ્ણ. તો આ સાથે આપણે શરૂઆત કરીએ આ સુંદર ચિત્રના ભગવાનના ચરણ કમલના દર્શન કરીને આગળ વધીએ આપણે. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંગીતમ યત્વયોક્તમ વચસ્તેન મોહો અયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. જુઓ, આપણને પણ જીવનમાં છે ને ઘણા બધા પ્રશ્નો ઉઠે, આપણને ઘણી બધી સંઘર્ષો હોય આપણા જીવનમાં, ઘણા બધા જેને કહેવાય કે અધૂરા સ્વપ્ન હોય. તો એ બધું જ જે છે એને બે શબ્દોમાં કેવું હોય તો મોહ કહી શકાય. આપણને આશ્ચર્ય થાય કે એવું કંઈ થોડું હોય, મારા સ્વપ્નો, મારી લડતો, મારી જીવનના સંઘર્ષો એ કંઈ થોડું મોહ છે. પણ એક અથવા બીજી રીતે જોઈએ તો આપણે આપણી જાતે જ એમાં ફસાયેલા હોઈએ છીએ. અને જ્યારે ભગવાન આપણને એમના વાક્યો સંભળાવે, જ્યારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ જેમાં ભગવાનનો પ્રેમ પત્ર છે, એ જ્યારે વાંચીએ ત્યારે આપણો જે મોહ છે નષ્ટ થઈ જાય. એટલે ભગવાને કહ્યું મદ અનુગ્રહાય, એટલે આ જે જ્ઞાન છે એ આપણને એમને મળતું નથી. અનુગ્રહ હોય ને ભગવાનનો, અનુગ્રહ એટલે પ્રેમ હોય ને તો જ મળે. ભક્તનો કે ભગવાનનો પ્રેમ મળે ને તો જ આ જ્ઞાન આપણા સુધી પહોંચે, નહીં તો પહોંચે નહીં. તમે 500 વાર ચોપડીના પાના ઉથલાઈ જાઓ, તમે શ્લોકને રટીને પોપટની જેમ બોલી જાઓ, તોય તમને એ જ્ઞાન અંદર ન ઉતરે જો તમને અનુગ્રહ ના મળે. અનુગ્રહ એટલે પ્રેમ, અનુકંપા, એ જે છે ભગવાનની, એ પ્રાપ્ત થાય તો એનો જે મતલબ છે, એનો જે અર્થ છે એ આપણા હૃદય સોંસરો ઉતરી જાય. બરાબર. અને ભગવાનને કહે છે કે તમે જે મને કીધું એ શું છે? ગુહ્ય અધ્યાત્મ સંગીતમ, એટલે એકદમ સિક્રેટ સ્પિરિચ્યુઅલ નોલેજ છે, ગુહ્ય આધ્યાત્મ. અને યત્વયોક્તમ વચસ્તેન, એટલે એને સાંભળવાનું બહુ મહત્વ છે. આપણે પહેલા પણ વાત થઈ, કૃષ્ણજી જે છે એ આપણા કાનમાંથી પ્રવેશે છે અને હૃદયમાં સ્થાન ગ્રહણ કરે છે. એટલે કાન શ્રવણમ જે છે એને ફર્સ્ટ સ્ટેપ કહેવામાં આવ્યું છે. ભક્તિનું ફર્સ્ટ સ્ટેપ ઇઝ હિયરિંગ. જેમ જેમ આપણે સાંભળીએ એમ આપણને કૃષ્ણજીની ઉપસ્થિતિનો અનુભવ થાય. હે કમલનયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યું છે. આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં
તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. તમે જુઓ, આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તો આપણે સમજવાનો છે. આપણા વ્યવહારિક જીવનમાં ઉતારી શકાય એવો પોઈન્ટ છે. જ્યારે તમે તમારા ખૂબ અંગત, તમારા ખૂબ નજીકના, તમારા ખૂબ પ્રેમાળ વ્યક્તિ પાસે પણ કંઈ માંગતા હો, તો એવા હકથી ન માંગવું કે આપવા વાળાને પણ દુઃખ થાય, અથવા તો ન આપે તો તમને પણ દુઃખ થાય. અર્જુન છે ભગવાનના અત્યંત પ્રિય છે. ભક્તો અસી સખા ચેતી, ભગવાને પહેલા જ કહી દીધું છે, તું મારો ભક્ત છે, તું મારો સખા છે. કેટલીય વાર ભગવાને આગળ કીધું કે મહાબાહો, એટલે બહુ જ શક્તિશાળી છે. કેટલીય વાર ભગવાને કીધું, એને અલગ અલગ નામોથી બોલાયા, રાઈટ. એને કીધું કે તું પાપી નથી, નિષ્પાપ કીધું, મયાનક કીધું, બરાબર. એટલે આ બધા સંબોધનોથી ભગવાને પોતાનો વિશ્વાસ અર્જુનમાં ઓલરેડી પ્રતિપાદિત કર્યો છે અત્યાર સુધી. છતાં પણ અર્જુન જે છે એનો ગેરલાભ ઉઠાવવા માંગતા નથી. આપણે જો સંબંધ રાખીએ તો આપણે એમ વિચારીએ કે આ સંબંધમાંથી આપણને ક્યારે શું મળશે, બરાબર. પણ જો સાચો સંબંધ હોય, સાચી મિત્રતા હોય, તો કેવી હોય કે અનકન્ડિશનલ હોય, બરાબર. આપણે કોઈ મિત્ર સાથે મિત્રતા કરીએ તો એના ગુણોને અનુલક્ષીને કરીએ, નહીં કે એની કેટલી સંપત્તિ છે, કેટલું સામર્થ્ય છે. અને અર્જુન એવું કહે છે, બે વસ્તુ કહે છે કે એક તો મારી ઈચ્છા છે તમારા વિશ્વરૂપના દર્શન કરવા, તો તમે જો યોગ્ય લાગે તો મને કરાવો. અને એના કારણે આવું કહેવાથી શું થાય, એક તો ભગવાનને એ ઓપ્શન આપી રહ્યો છે કે હું યોગ્ય હોઉં, હું જો લાયક હોઉં તો મને કહો. અને બીજું કે મને ખબર છે કે મારી જે ભૌતિક આંખો છે એનાથી તમારા દર્શન મને થશે નહીં વિશ્વરૂપના. મારે પણ દિવ્ય દ્રષ્ટિની જરૂર પડશે. એટલે તમે જો દિવ્ય દ્રષ્ટિ આપશો તો જ જોઈ શકીશ. એટલે આ બધું જે છે એ બોલવાની ને વાત કરવાની કળા છે. અને એ આપણે અર્જુન પાસેથી શીખવી જોઈએ કે આપણે કેવી રીતે ભગવાન પાસે માગણી કરવી જોઈએ. આપણે જીવનમાં ઘણું બધું જોઈતું હોય છે, તો આપણે ભગવાન પાસે જઈએ. ભગવાને પહેલા જ કીધું, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી, બરાબર. જ્ઞાની છે ભરતર્ષભ, 4 પ્રકારના લોકો ભગવાન પાસે જાય. આર્ત એટલે બહુ જ દુઃખમાં હોય જાય, અર્થાર્થી એટલે જેને ધન જોઈતું હોય, સંપત્તિ જોઈતી હોય જાય, જિજ્ઞાસુ એટલે હું કોણ છું ને મારો શું સંબંધ છે ભગવાન સાથે, ભગવાન કોણ છે એવું જાણવા વાળો જાય. અને જ્ઞાની છે, એને ખબર હોય કે હું કોણ છું અને ભગવાન કોણ છે અને મારું કામ શું છે, એટલે ઓટોમેટિક જતો હોય જ્ઞાની, બરાબર. તો આ 4 લોકો જાય તો ભગવાન પાસે જઈએ અર્થાર્થી તરીકે, આર્ત તરીકે, તો પણ ભગવાનને કેવી રીતે આપણે વિનવવા જોઈએ. ભગવાનને એવું લાગે કે એવું કહેવું જોઈએ આપણે કે ભગવાન, જો તમને હું અધિકારી લાગતો હોઉં, હું જે માગી રહ્યો છું એનો હું અધિકારી છું એવું લાગતો હોઉં, તો તમે મને આ આપો. આ એક માગવાની કળા છે, બરાબર. અને ભગવાન હંમેશા એવું આપશે કે જે આપણું શ્રેય હોય, પ્રેય ના હોય, બરાબર. એટલે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણું શ્રેય શું છે અને પ્રેય શું છે? તમારામાંથી કોઈ એ કહી શકશે કે શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું? યસ, ઓકે. જેટલા હાથ ઊંચા થાય ને એટલો મને આનંદ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા લોકોને તો ખબર જ છે. હા, એક જ મિનિટ. હા પ્રભુ, તમે, હું જોઈ લઉં કોના હાથ ઊંચા થાય છે, પછી હું એલોકેટ કરું. થેન્ક યુ. હરે કૃષ્ણ. કેવું પ્રભુ? ઓકે. ઓકે. વાહ. 8 જણાએ હાથ ઊંચા કર્યા છે. થેન્ક યુ. તો તમે ધ્યાનથી સાંભળો છો બધા. ઓકે, તો અત્યાર સુધી કોઈએ જવાબ ના આપ્યો એવા તો કોઈ છે જ નહીં. બધા એવા જ છે કે જેમને પહેલા જવાબ આપેલો છે. ઓકે. સો વી વિલ ગો ટુ નીતિ મહેતા માતાજી. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. શ્રેય એટલે શું ને પ્રેય એટલે શું? મારા હિસાબે શ્રેય એટલે ભગવાનને ખબર છે કે મારા માટે શું સાચું ને સારું છે. તો આપણે ભગવાનને એમ કેવું જોઈએ કે મારા માટે જે સારું છે એ તમે મને આપો. અને પ્રેય એટલે ઇટ્સ માય વિશ, કે મને આ જોઈએ છે, કે મને આપો, ઓલું જોઈએ છે, પણ દેટ ઇઝ માય પર્સનલ ચોઇસ. પણ સારું છે મારા માટે એ મને નથી ખબર. એ ખાલી ભગવાનને જ ખબર છે કે મારા માટે શું સારું છે. થેન્ક યુ માતાજી. થેન્ક યુ. Hare Krishna. Okay, so one more attempt we will take. Just a moment. Yes, Seema Mataji, you can unmute. I don't know, મારું કર્સર ચાલતું નથી.
કૈરાજ પ્રભુ અન્વય. હા, યસ સીમા માતાજી. શ્રેય ને પ્રેય. હા પ્રભુજી, શ્રેય એટલે લોંગ ટર્મ શાશ્વત રે, અને પ્રેય એટલે શોર્ટ ટર્મ માટે યસ, રે. થેન્ક યુ માતાજી. સો બરાબર હરે છે. કૃષ્ણ. હરે Thank કૃષ્ણ, you. હરે કૃષ્ણ. થેન્ક યુ. સો નીતિ માતાજીએ કીધું એમ ભગવાનને આપવું હોય આપે, એટલે શ્રેય હોય, અને આપણે જે માગીએ એ પ્રેય હોય, એ પણ એક મિનિંગ છે. અને જે એનો વધુ ગુઢાર્થ જોઈએ, ડીપ મિનિંગ, તો એ છે કે ઇટ ઇઝ અ શોર્ટ ટર્મ. કારણ કે આપણું વિઝન છે ને આપણા જીવનથી બહારનું હોય જ નહીં. આપણે જેટલું માઇન્ડનું કન્ડિશનિંગ થયું હોય જન્મથી અત્યાર સુધી, તો હંમેશા આપણે જે કંઈ પણ માગતા હોઈએ ને, જનરલી 99.99999 જેટલા બી 9 લગાડો ત્યાં સુધી, એ આપણે એવું જ માગતા હોઈએ કે જે ટેમ્પરરી હોય, આપણને આ જીવનમાં શોર્ટ ટર્મ બેનિફિટ આપે. કે દાખલા તરીકે કાલે એક્ઝામ છે અને આજે વર્લ્ડ કપની મેચ છે તો જોવા બેસી ગયા, બરાબર, એટલે શોર્ટ ટર્મ બેનિફિટ કહેવાય. તો આપણે એવું જ માગીએ હંમેશા, બરાબર. પણ ભગવાન જે છે એ લાંબુ વિચારીને આપે ને એવું આપે કે આપ્યા પછી કદી એ પાછું ના લે, એવું આપે. એટલે શાશ્વત વસ્તુ. થેન્ક યુ વેરી મચ. તો આપણે ભગવાન પાસે આ રીતે માગવું જોઈએ, અને ભગવાન આપણને એવું જ આપે કે જે આપણને હંમેશા આનંદમાં રાખે. ઓકે, વિશ્વરૂપ માટેના 3 કારણો. ચાલો આ આપણે સ્લાઇડ ચાલુ કરતા પહેલા જ પૂછી લઈએ. હરે કૃષ્ણ. વિશ્વરૂપ શું કામ અર્જુને ભગવાનને એવું કે છે? અર્જુને તો પહેલા જ એવું કહી દીધું કે મારો મોહ જતો રહ્યો છે ભગવાન. તમે જે આ બધું કીધું, અને ગયા અધ્યાયમાં જ સરસ અર્જુને ભગવાનની પ્રાર્થના કરી છે. ચતુશ્લોકી ગીતા પછીનો જ શ્લોક આવે, પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. બરાબર, ભગવાનને કહી દીધું તમે પરમ બ્રહ્મ છો, પરમ ધામ છો, પવિત્ર છો, બધું કહી દીધું ભગવાનને. તો એ શું કામ એમને વિશ્વરૂપ જોવું છે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરી શકો છો અગર ખબર હોય તો, નહીં તો હું મારી રીતે તો પૂછીશ જ. તમે ગેસ કરી શકો છો. એવું નથી કે મેં તમને આ કીધેલું છે, તમારે જસ્ટ ગેસ કરવાનું છે. યસ જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. એક કારણ તો એક કારણ એવું છે કે જ્યારે આપણે અર્જુનને ખબર હતી કે ભવિષ્યમાં એવા માણસો પણ આવશે જે ભગવાનને માનશે નહીં, તો ભગવાનને રિક્વેસ્ટ કરી કે તમે મને પ્રેક્ટિકલ કરીને બતાવો, એટલે આ બધાને હું કહી શકું કે ભાઈ આ વિશ્વરૂપ છે ને આ જ ભગવાન છે. હરે કૃષ્ણ. થેન્ક યુ. યસ, એક મોટું કારણ એ હતું કે બીજા બધા જે આવશે ભવિષ્યમાં ખોટા ભગવાનો, એમને રિયલાઇઝ કરવાનું. યસ, સીમા સોની માતાજી બીજું કારણ બોલો. ચાલો, હાથ ઊંચો કર્યો છે, આના સિવાયનું હોય તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, નથી યાદ આવતું પ્રભુજી. મારું પણ આ જિગ્નેશ પ્રભુએ કીધું એ જ હતું. એ જ હતું. ઓકે, યસ. જલ્પા માતાજી. હરે કૃષ્ણ. તમને બીજું કોઈ કારણ યાદ છે? મને બી એ જ કારણ યાદ આવ્યું છે પ્રભુજી. યસ, ધર્મેન્દ્ર પટેલ પ્રભુ. યસ, એમને અનમ્યુટ કરો. ખુશી માતાજી, એમની પાસે બીજું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાનને અર્જુન પ્રત્યે વિશેષ હેત હતું, પ્રેમ ભાવ હતો, અને આ વિશ્વરૂપની અનુભૂતિ ભગવાન સ્વયં અર્જુનને કરાવવા માંગતા, જે દેવતાઓ અને દાનવો પણ જાણતા નથી. ઓકે, પ્રેમ ભાવ. પ્રેમ ભાવ છે. હા, એ તો છે જ, પ્રેમ ભાવ તો છે જ. બરાબર. ઓકે, ચાલો. હલો. હા પ્રભુજી. એક મિનિટ, કોણ બોલો છો? સીમા માતાજી. સીમા માતાજી, એક જ મિનિટ. અર્જુન. આપણે સીવી વ્યાસ પ્રભુનો પણ ઓપિનિયન સાંભળી લઈએ, પછી આવીએ તમારી પાસે. યસ, વ્યાસ પ્રભુ. એમને પણ હા, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અર્જુન કહે છે કે મેં તમારું અત્યારનું તો રૂપ જોયું છે, જે તમે ભગવાન છો, મનુષ્ય રૂપો છે, મેં બધું જાણી લીધું, તમને માની લીધા છે, પણ તમે જે દિવ્ય રૂપમાં છો એ હું જાણતો નથી. તો મને એના, જો હું એ દર્શનને લાયક હું તો મને દર્શન કરાવો. ઓકે, થેન્ક યુ વ્યાસ પ્રભુ. હરે કૃષ્ણ. હા, બોલો સીમા માતાજી. અર્જુન ભગવાનની ઈર્ષ્યા કરતો ન હતો, અને સાચો ભક્ત હતો. સખા. ઓકે. પણ એ તો કારણ હતું કે કેમ બતાવ્યું, પણ શું જોઈએ છે, અને આ 3 કારણો છે. અર્જુનનો વિશ્વાસ વધારવા, એટલે
બધું જ સેટ છે એમ, પ્લોટ આખો સેટ છે. આપણે પહેલા વાત થઈ હતી ને કે પેલું દ્રૌપદીનો સ્વયંવર હતો, બરાબર? ત્યારે પેલી માછલીને તાકવાની હતી, પાણીમાં જોઈને તાકવાની હતી. એટલે ભગવાન અર્જુનને કહે છે કે તારે જો ત્યાં આગળ તું ક્ષત્રિય રૂપે નથી જતો એટલે બધા તારી ઉપર આંગળી ઉઠાવશે, તો તારે વ્યવસ્થિત જવાબ આપવો પડશે કે શા માટે તું પણ આમાં કોન્ટેસ્ટ કરી શકે. એ વખતે એ બ્રાહ્મણ સ્વરૂપમાં હતો. પછી કે તારે આજુબાજુમાં નજર નહીં કરવાની, તીર પેલું છે ધનુષ્ય ઉઠાવવાનું અને એની પ્રત્યંચા એને તારે એવી રીતે બાંધવાની કે જેથી કરીને તારા જેટલા ફોર્સથી એ સીધી માછલી સુધી તો પહોંચી જ શકે, અને પાણીમાં જોઈને તારું ધ્યાન એકદમ સુદ્રઢ રાખીને કરવાનું છે. આ બધું કહે છે. અર્જુન કહે છે કે ભગવાન બધું હું જ કરીશ તો તમે શું કરશો? તો ભગવાન કહે છે કે હવાની લહેરખી નહીં આવે એ ધ્યાન મારે રાખવાનું છે. એટલે તને પાણીમાં એકદમ એક્ઝેક્ટ માછલીનું પ્રતિબિંબ દેખાય, રાઈટ? એવી રીતે તો વિશ્વાસને એક વધારે. બીજું કે જેવી રીતે જિજ્ઞેશ પ્રભુ અને બીજા બધાને જે કારણ યાદ હતું કે તમે ને હું બધા છે આટલા બધા 5000 વર્ષ પછી આવીશું, તો આપણા માટે એક મસ્ત બેન્ચમાર્ક બનાવી દીધો, બરાબર? કે આપણને એક જેને કહેવાય ને કે પ્રમાણ આપી દીધું કે ભગવાન એટલે શું, તો કે જે વિશ્વરૂપ બતાવે એને ભગવાન કહેવાય, રાઈટ? અને ભવિષ્યના જેટલા બી દેવતાઓ આવશે જે એમ કે આઈ એમ ગોડ, તો એના માટે બેન્ચમાર્ક બનાવ્યું. બેન્ચમાર્ક મીન્સ કે આટલું મિનિમમ તમારે લેવલ હાસિલ કરો તો તમે ક્વોલિફાય થાવ, બરાબર? તો દેટ ઇઝ ધ 3 રીઝન્સ. અને અર્જુન પછી હવે પરમેશ્વર બોલે છે, શ્રી કૃષ્ણ, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા દેહમાં જો. અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એક જ સ્થાનમાં સ્થાવર જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે. તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. આ કેવું સ્વરૂપ છે ભગવાનનું! સેંકડો હજારો પ્રકારના દૈવી અને વિવિધ વર્ણવાળા રૂપો છે એમાં, બરાબર? અને એમાં કેવું છે, લાઈક આપણે પેલું 3D મૂવી જોવા જઈએ છીએ, બરાબર? 3D પછી 5D પણ આવી ગયું, 5D પછી 7D પણ આવી ગયું, બરાબર? આપણે તો ત્યાં સુધી જ જઈએ છીએ. અને ભગવાનનું જે રૂપ છે એ કેવું છે? મલ્ટી-ડી, મતલબ મિલિયન ડી, લાખો કરોડો ડાયમેન્શન વાળું. એમાં બધું જ દેખાય, ભૂત, ભવિષ્ય ને વર્તમાન. એટલે કાલે શું થયું હતું, આજે શું થઈ રહ્યું છે અને ભવિષ્યમાં શું થવાનું છે, બધું જ એમનામાં દેખાય છે, બરાબર? સ્થાવર અને જંગમ બધું, જે સ્થિર વસ્તુઓ છે, જે હરતી ફરતી વસ્તુઓ છે, બધું જ દેખાય છે. એટલે આને કહેવાય કે ખરેખર વિશ્વરૂપ, અને બીજા કોઈથી જોઈ શકાય નહીં. એટલે ભગવાન અર્જુનને દિવ્ય નેત્રો આપે છે. આપણે આ જ ગીતામાં આપણે વાત કરી હતી કે દિવ્ય નેત્રો એક બીજી વ્યક્તિ પાસે પણ છે. એ કોણ છે? હરે કૃષ્ણ. યસ, વંદના મહેતા માતાજી. વાહ, સો મેની હેન્ડ્સ રેઝ્ડ. એક મિનિટ. સંજય, હા, સંજય પાસે. સંજય પાસે. ઓકે, થેન્ક યુ. સંજયને આપવામાં આવ્યું હતું. ફાઇન. તો ધીસ ઇઝ વોટ ઇઝ કોલ્ડ દિવ્ય દ્રષ્ટિ. આપણે 3D જોવા જઈએ ત્યારે પણ આપણને ચશ્મા આપવામાં આવે છે, બરાબર ને? એ ચશ્મા પહેરીએ એટલે સામેથી આમ બોલ ફેંકે તો સીધું એવું લાગે કે બોલ આપણી ઉપર જ આવતો હોય, આપણે કેચ કરવા જઈએ એવું લાગે. એટલે આ જે છે એ દિવ્ય દ્રષ્ટિનો પ્રતાપ છે. સંજય ઉવાચ એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ દર્શયામાસ પાર્થાય પરમમ રૂપમ ઐશ્વરમ. હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવે છે. જુઓ, બહુ જ સરસ. ભગવાનને સંજયે મહાયોગેશ્વર કયા છે. મહાયોગેશ્વર અને હરિ એમનું જેને કહેવાય એક લાડકું નામ છે, જે આપણા બધા જ ક્લેશને હરી લે, એને લઈ લે, એટલે હરિ આપણાને ક્લેશ મુક્ત કરી નાખે. મહાયોગેશ્વર એટલે જેટલે પણ યોગીઓ છે એમાં પણ મહાયોગી, અને ઈશ્વર છે એટલે બધાના બોસ. દર્શયામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વરમ. એટલે કેવું રૂપ બતાવ્યું? એકદમ પરમ રૂપ. અને અહીંયા જુઓ તમે આ ફોટામાં કે એ જેવું રૂપ બતાવ્યું ને, એવું જ જે ધૃતરાષ્ટ્ર છે એ ભયભીત થઈ ગયા છે કે હવે તો બાજી ગઈ હાથમાંથી, મરી ગયા એમ કે ને કે અરે કે આ તો સ્વયં ભગવાન છે અને હવે મારા પુત્રો બચશે નહીં અને ગાદી પણ બચશે નહીં. એટલે ભગવાન જ્યારે સ્વરૂપ બતાવે ને ત્યારે જે અભક્તો હોય, જે
અસુરો હોય, જે મૂઢ હોય, જેને જેને એવું હોય કે હું ભોગવી લઉં, હું કરી લઉં, હું આમ કરી લઉં, તેમ કરી લઉં, એ બધા જ લોકો જે છે એ બધા જે છે એ બિયાઈ જાય. અને જે ભક્ત હોય ને એ કદી ના બિયાય. આપણે એક ઉદાહરણ આગળના અધ્યાયમાં પણ જોયું હતું કે જ્યારે ભગવાને બહુ જ એમનું જોરદાર વિકરાળ સ્વરૂપ બતાવ્યું ત્યારે બધા જ ડરી ગયા હતા ને એમનો ભક્ત નતો ડર્યો. એ કોણ હતું? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો કે ભક્ત હોય એ ડરતા નથી. હરે કૃષ્ણ. યસ યસ. ચાલો. હા, આમાં તો ઓછામાં ઓછા 25 હેન્ડ રેઝ થવા જોઈએ, કારણ કે બહુ જ સિમ્પલ સવાલ છે. હરે કૃષ્ણ. ખુશી માતાજી, 1 મિનિટ. ગૌરવ પ્રભુને આપણે આપીએ. હરે કૃષ્ણ. ગૌરવ પ્રભુ. ભક્ત પ્રહલાદ. ભક્ત પ્રહલાદ. વાહ, સરસ. થેન્ક યુ વેરી મચ. તો ભક્ત પ્રહલાદને પણ બીક નથી લાગી, કારણ કે ભક્ત હતો. તો પણ ધૃતરાષ્ટ્ર તો બિયાય ને. ધૃતરાષ્ટ્ર કઈ ભક્ત થોડા હતા. નહીં તો આખી ગીતા સાંભળી પણ એમને ભાન આવ્યું નહીં. ગીતા તો એમણે પણ સાંભળી અને અર્જુને પણ સાંભળી, પણ આટલો જ ડિફરન્સ છે. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દૈવી માળાઓ અને વસ્ત્રથી શોભતું હતું, અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. આકાશમાં જો હજારો સૂર્ય એક સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. આપણે ઉનાળાનો બપોર હોય ને બપોરના 12 વાગે સૂરજ જ્યારે મધ્યાહને માથે ચડ્યો હોય ત્યારે આપણે આમ સહેજ નજર કરીએ ને તો પણ આપણી આંખ અંજાઈ જાય છે, બરાબર ને? આ તો કેવું કહે છે, આકાશમાં એક સાથે હજારો સૂર્ય, 1 2 3 4 નહીં, હજારો સૂર્ય એક સાથે ઉદય પામે તો જેટલો પ્રકાશ હોય ભગવાનના જે દિવ્ય સ્વરૂપનો એટલો પ્રકાશ છે. જ્યારે જ્યારે પણ ભગવાન પધારે છે ને, ભાગવતમમાં પણ જ્યારે વર્ણન આવે છે ત્યારે દેવી દેવતાઓ બધાની આંખો ચકાચૂંધ થઈ જાય છે, કારણ કે એમના શરીરની જે કહેવાય કે શરીરની તેજોવૃત્તિ એટલી બધી છે કે એને જે સામાન્ય આંખો વાળા તો ગ્રહણ જ ન કરી શકે. અને આ ભગવાનનું જે શરીર છે ને એમાંથી દિવ્ય સુગંધ નીકળતી હોય છે. એટલે મેં તમને કીધું ને કે આ મિલિયન્સ ઓફ ડી, 3D 4D 5D નહીં, મિલિયન ડી. એટલે એમાં તમારી બધી જ ઇન્દ્રિયોને જેને કહેવાય કે એક સ્પંદન મળે ભગવાનનું. કે ઘાણેન્દ્રિય છે આપણી, જે સૂંઘવાની ઇન્દ્રિય છે, એને ભગવાનની દિવ્ય સુગંધ આવે. આપણા બધાના શરીરમાં તો દુર્ગંધ આવતી હોય, બરાબર? માણસ નું શરીર છે, મનુષ્ય શરીર ને દેવતાઓને એ બધા કેવું ક્ષુલ્લક ગણાય છે. કેમ ક્ષુલ્લક ગણાય છે? તેમાંનું એક કારણ આ પણ છે, મનુષ્યના શરીરમાંથી હંમેશા જ્યાં સુધી એને નવડાવે ધોવડાવે, જ્યાં સુધી એને વ્યવસ્થિત રાખે ત્યાં સુધી બરાબર છે. નહીં થોડોક સમય થાય એટલે ગમે તેવું સારું સૌષ્ઠવ શરીર હોય તો પણ એમાંથી દુર્ગંધ આવે. દેવતાઓના શરીરમાંથી ના આવે, પણ ભગવાનના શરીરમાંથી તો સુગંધ આવે છે. અને એમની જે માળા પહેરે છે ને, જે ગળામાં, એ ફૂલોની માળા એવી હોય છે, દિવ્ય માળા હોય છે કે જે ક્યારેય કરમાતી નથી. હંમેશા જે ફૂલો છે, ભગવાનના ધામના ફૂલો હંમેશા ખીલેલા હોય છે. અને આપણા જેવા અહીંયા ફૂલો આપણને નિર્જીવ લાગે, પણ એમને તો ત્યાં બધું જ સજીવ છે. એમને ગળામાં જે હાર પહેર્યો હોય છે એમાં કૌસ્તુભ મણિ હોય છે. એટલે આ બધું જે વર્ણન છે એ વર્ણન શેના માટે છે? આપણા મનમાં અહોભાવ ઉત્પન્ન કરવા માટે છે કે ભગવાનનું દિવ્ય રૂપ કેવું હોય, આટલું સુંદર હોય છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. એટલે તમે જોઈ શકો છો એક એક ચિત્ર જે છે એમાં જે ભાવ છે. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. એટલે થોડો ગભરાયા, હવે બિયાયા. એને લાગ્યું કે ભગવાનનું જે સૌમ્ય સ્વરૂપ છે ને એ બહુ સારું હતું, પણ આ વિશ્વરૂપ તો બહુ જ અઘરું છે એને જોઈ રહ્યું. દિવ્ય દ્રષ્ટિ હતી છતાં પણ. એટલે એ ભગવાનને જુઓ, અહીંયા આગળ ચિત્ર છે, એમાં કેટલા આદરપૂર્વક એ નમન કરી રહ્યો છે ભગવાનને. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, શિવજીને તેમજ સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. લોકો ઘણા બધા ડિબેટ કરતા હોય છે કે બ્રહ્માજી મોટા, ગણેશજી મોટા, શિવજી મોટા. ભગવદ્ ગીતા જે મેઇન બધા જ શાસ્ત્રોનો નિચોડ છે
એમાં સાક્ષાત કહેવામાં આવ્યું છે કે શિવજી છે ભગવાનના વિશ્વરૂપના ભાગ છે. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ અને ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે અને અંતવિહીન છે. આપમાંના અંત દેખાય છે, ન મધ્ય અને આદિ, એટલે સ્ટાર્ટ નથી, એન્ડ નથી ને મિડલ નથી. એટલું મોટું સ્વરૂપ છે કે ખબર જ નથી પડતી. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અને સૂર્યના આઘાત પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. એટલે એ અર્જુન જે છે એ પ્રાર્થના કરે છે. તમે જુઓ, હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હે ભગવાન કૃષ્ણ, એના શબ્દો જુઓ તમે. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. એટલે જાણવા લાયક આખા વિશ્વમાં હોય ને તો આ જ એક વસ્તુ છે. આપણને એમ લાગે કે હું આ જાણી લઉં, હું પેલું જાણી લઉં, હું ડિક્શનરી મોઢે કરી લઉં, હું 100 સાયન્સનું નોલેજ મેળવી લઉં, પણ અર્જુન પોતે જે કહે છે, જે આપણા પ્રતિનિધિ છે, એ કહે છે કે ભગવાન જ એકમાત્ર એવી વસ્તુ છે જેને જાણવામાં આપણે મનુષ્ય જીવનનો ઉપયોગ કરવો જોઈએ. આપણે વેદાંત અને વેદાંત સૂત્રોની પણ વાત થઈ હતી, તો એમાં સૌથી પહેલું વાક્ય શું છે? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય જીવન શેના માટે છે? બ્રહ્મ વિશે જિજ્ઞાસા કરવા. શ્રી કૃષ્ણ કોણ છે એવો પ્રશ્ન આપણને થવો જોઈએ. હું કોણ છું એ પ્રશ્ન થવો જોઈએ. મારો ને શ્રી કૃષ્ણનો શું સંબંધ છે એ પ્રશ્ન થવો જોઈએ આપણને. અને એની ઉપર વારંવાર આપણે ચિંતન કરીએ. જેમ જેમ આપણે ભગવદ્ ગીતા વાંચીએ એમ આપણને ખબર પડે કે મારી પોઝિશન શું છે. મારી પોઝિશન છે ભગવાનના શાશ્વત સેવક તરીકેની. એટલે આપણે સેવા શોધવાની છે. આમાંથી આપણે જાણવાનું છે. જેવી રીતે મેં ગઈકાલે પરમ દિવસે 2 દિવસે કીધું હતું કે ડિવોશન એકલું ના ચાલે, ભક્તિ એકલી ના ચાલે. શું જોઈએ? ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદે જે કીધું છે એમ ભક્તિમય સેવા. જે સેવા આપણે જોઈએ છે, ઘણા બધા વોલેન્ટિયર્સ કરી રહ્યા છે. શેના માટે કરી રહ્યા છે? કે જેથી કરીને આપણે ભગવાનને જાણી શકીએ. આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. એટલે આખું બ્રહ્માંડ હવામાં નથી ટકેલું. પૃથ્વી એમ જ ફરી નથી રહી. એ તો નીચે ના પડી જાય અથવા સૂર્ય સાથે ના ટકરાઈ જાય. કેમ નથી ટકરાતી? કારણ કે એનો આધાર છે ભગવાન પોતે. એનો આધાર છે. આપ જ અવ્યય તથા પુરાણ પુરુષ છો. એટલે સૌથી જૂનામાં જૂના તમે છો. પછી બધું જે પેદા થયું છે તમારા પછી છે. અવ્યય એટલે તમારો વ્યય નથી થતો. તમારામાંથી આટલી બધી વસ્તુઓ નીકળે છે, તમારામાંથી આટલા બધા જીવો નીકળે છે, પણ તમે ઓછા થતા નથી. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. આપ આદિ મધ્ય અંતથી રહિત છો. આપનું યશ અનંત છે. પૂજાઓ અસંખ્ય છે. સૂર્યચંદ્ર આપની આંખો છે. મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળી રહ્યો છે અને આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ, સર્વલોક અને વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોક ભયભીત છે. એટલે ભય તો પામે જ. ભગવાનનું ઉગ્ર રૂપ છે હારી. એટલે બધા લોકમાં જે બી છે, જે જોઈ રહ્યું છે, જેને પોસિબલ છે, એ લોકોને ભય લાગે છે. દેવોના સમસ્ત સમૂહો આપના શરણે આવી રહ્યા છે. દેવોને એટલીસ્ટ આ દેખાઈ રહ્યું છે. પછી બીજા કોને દેખાઈ રહ્યું છે? આગળ આવશે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદોને પણ દેખાઈ રહ્યું છે. અને એ લોકો શું બોલ્યા છે? કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, પુષ્કલાભી, પુષ્કલાભી, એવું કહીને વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. હવે કે છે શું દેખાય છે એને જુઓ. આ એક બહુ જ જાણવાનું છે. અહીંયા આગળ તમને દેખાય છે ભગવાનના મુખમાં જુઓ, મોટા અગ્નિમાં બધા પ્રવેશી રહ્યા છે. અર્જુન કહે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, તેમના સર્વ સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ અને અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી તેમાં પ્રવેશ કરી રહ્યા છે. કેટલાકના મસ્તકો તો આપના દાંતો વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. આપણે ખાઈએ તો કેવું કઈક વસ્તુ એમાં ચૂર્ણ બની જાય ને, એવી રીતે કે છે કે આ બધા જે યોદ્ધાઓ છે તમારા મોંમાં ચૂર્ણ થઈ ગયા છે. નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. હવે ભગવાન બોલે છે. જો ભગવાન શું કહે છે? હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. હું અહીં બધા માણસોનો વિનાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાયના બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આપણે વાત થઈ હતી પહેલા અધ્યાય વખતે કે કેટલા લોકોના મૃત્યુ થાય છે. એવું આ ભાગવતમમાં પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે. મહાભારતના યુદ્ધમાં કેટલા લોકોના મૃત્યુ થાય છે? કેટલા કરોડ લોકોના? હરે કૃષ્ણ. યસ. હા, કેટલા બધા લોકોના હાથ છે. વેરી નાઇસ. આઈ એમ હેપી. ભલે હું તમને પૂછું નહીં, તમારે એવું લગાડવું નહીં હો કે તમારો નંબર નથી લાગતો. દર વખતે આપણે બીજા કોઈને
પૂછીએ ને તો આપણને ખબર પડે, જાણવા મળે. એટલા માટે પરેશ ચંદ્ર પ્રભુ, યસ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પરેશ પ્રભુ, પ્રભુજી 64,000 કરોડ. 64 કરોડ, યસ, 64 કરોડ. થેન્ક યુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુ. યસ. તો 64 કરોડ લોકો એટલે અડધી ભારતની સંખ્યા થઈ ગઈ અત્યારની. ખુશી માતાજી, તમે જરા મ્યુટ નું જોતા રહેજો. તો હા પ્રભુજી. હા, એટલે ભગવાન કહે છે હું વિનાશ કરવા આવ્યો છું, હું કાળ છું. ઇંગ્લિશમાં તો છે ને એક જ શબ્દ છે, ટાઈમ. ટાઈમ એટલે આપણે જે અહીંયા આગળ આપીએ એને ટાઈમ કહેવાય, અને જે કાળ છે ને કાળને ટાઈમ કહેવાય. જ્યારે આપણે સંસ્કૃત અને સંસ્કૃતમાંથી ઉદ્ભવેલી જે બીજી બધી આપણી ભારતીય ભાષાઓ છે, ગુજરાતી, હિન્દી, મરાઠી, જે કંઈ પણ પકડી લો, તો એ બધી ભાષાઓમાં કાળ એટલે લોકોને ખબર પડે કે કાળ એટલે કંઈક ડેન્જર વસ્તુ છે, બરાબર. અને સમય અલગ વસ્તુ છે. સમય એટલે આપણે આપણી પાસે સમય છે કે નહીં એને કહીએ, પણ આપણે એમ કહીએ કે તારો કાળ આવ્યો છે, કોઈને કહીએ તો એને ડેન્જર કહેવાય, બરાબર. કોઈ વ્યક્તિ જ્યારે કોઈ બહુ ફાસ્ટ વ્હીકલ ચલાવતું હોય તો શું કહે કે એનો કાળ આવ્યો છે, બરાબર. તો ભગવાન અહીંયા કહે છે હું કાળ છું. ઇંગ્લિશમાં તો એમ જ કે આઈ એમ ટાઈમ, બટ એ ટાઈમ ને આપણો ટાઈમ એમાં ફેર છે. એનાથી બધા યોદ્ધાઓ વિનાશ પામશે. ઓલરેડી એનાઉન્સ કરી દીધું કે લગભગ પાંડવો સિવાયના બધા પૂરા થઈ જશે. હે મહાબાહુ, હવે અર્જુનની જ વાત છે. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર, ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને બધા વ્યથિત થયા છે. આપણે જોઈ લીધું હંમેશા. એક મિનિટ. અને મને ભય થાય છે, મારું મન વિચલિત છે, ધૈર્ય ધારણ કરી નથી શકતો, માનસિક સંતુલન જાળવી શકતો નથી. એટલું ભયંકર ભગવાન છે. આ જે છે એ રોબર્ટ ઓપનહર્ક કરીને જે સાયન્ટિસ્ટ છે એમનું આ સ્ટેટમેન્ટ છે. આ કોણ છે? એ રોબર્ટ જે છે એ સાયન્ટિસ્ટ છે કે જેમને અણુ બોમ્બ બનાવ્યો હતો, એટમ બોમ્બ, અને જે હિરોશીમા અને નાગાસાકી ઉપર બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકાએ નાખ્યો હતો. અને નાખ્યા પછી કરોડો લોકો મરી ગયા. આખું શહેર જ જેને કહેવાય ભસ્મીભૂત થઈ ગયું, બરાબર. તો એ પણ જ્યારે ઇન્ટરવ્યુ આપે છે ત્યારે એ પણ ભગવદ્ ગીતાના આ શ્લોકને અને ભગવાનના વિશ્વરૂપને યાદ કરે છે. ભગવાને જે અહીંયા આગળ કીધું ને કે હું કાળ છું, હું બધાને મારવા આવ્યો છું, તો એ શ્લોકને અહીંયા આગળ રેફરન્સ આપે છે. ઇંગ્લિશમાં બોલે છે, પણ તોય તમે ધ્યાનથી સાંભળજો. ઇટ્સ હાર્ડલી અ મિનિટ ઓર લેસ દેન ધેટ, આઈ થિંક. પણ એવડો મોટો સાયન્ટિસ્ટ, તમે વિચારો કે વિશ્વમાં જે પણ મહાન વ્યક્તિ છે એની પાસે ભગવદ્ ગીતા પહોંચી છે, અને એ લોકો એનું અધ્યયન કરીને એની સાથે પોતાના જીવનને કનેક્ટ કરી શકે છે. તો શા માટે આપણે ન કનેક્ટ કરી શકીએ? બરાબર. તમે સાંભળો એનું એ જે શું કહે છે. He knew the world would not be the same. Few people laughed. Few people cried. Most people were silent. I remembered the line from the Hindu scripture, the Bhagavad Gita. Vishnu is trying to persuade the prince that he should do his duty, and to impress him takes on his multi-armed form and says, now I am become death, the destroyer of worlds. I suppose we all thought that one way or another. એ કહે છે કે ભગવાને આ વિશ્વરૂપ ધારણ કર્યું, અને પ્રિન્સ એટલે કે અર્જુનને કહે છે કે હવે હું આ બધાને મારવા આવ્યો છું, કાળ છું. બોલો, આ લોકોને પણ આ ગીતાની આટલી ખબર છે. આપણે તો આપણા અભ્યાસક્રમમાંથી, આપણા જીવનમાંથી, બધામાંથી ગીતાજીને દૂર કરી દીધા છે. તો આપણે કેવી રીતે જીવી શકશું? મનુષ્ય જીવનનો સાચો ઉપયોગ કેવી રીતે કરી શકશું? એટલે આપણે આ સરસ ગીતાજીનું પાન કરી રહ્યા છીએ. હવે ભગવાન આગળ બોલે છે, તસ્માत् ત્વमुत्तिष्ठ यशो लभस्व जित्वा शत्रुन् भुङ्क्ष्व राज्यं समृद्धं मयैवैते निहता પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ સવ્યસાચિન. આ ડોક્ટરના હાથમાં જેવી રીતે સ્કાલ્પેલ અથવા શું કહેવાય એને, આઈ ડોન્ટ નો, ચપ્પુ કહેવાય, છરી કહેવાય, સ્કાલ્પેલ કહેવાય એટલી ખબર છે મને. ગુજરાતી
નથી યાદ, પણ એટલે ભગવાન અર્જુનને કહે છે કે તું નિમિત્ત માત્ર બન. આ શબ્દ બહુ જ જરૂરી છે આપણા જીવનમાં. આપણે આ સમજવા માટે વારંવાર જ્યારે આપણે આ શ્લોક પર આવીએ ત્યારે આપણે જે શબ્દ પકડવાનો છે અહીંયા આગળ એ છે નિમિત્ત માત્ર. આપણે હંમેશા જે પણ કાર્ય કરીએ. પ્રભુજી. યસ માતાજી. અવાજ તમારો સાવ ધીમો આવે છે. અચ્છા. સંભળાતું નથી. ઓકે ઓકે, હું થોડુંક સેટિંગ ફરીથી ચેન્જ કરી દઉં. હરે કૃષ્ણ, હવે ક્લિયર છે? હા પ્રભુજી, હવે આવ્યું. ઓકે, હું પણ થોડો મોટેથી બોલીશ. આપણા પણ જીવનમાં આપણને જ્યારે પણ એવું લાગે કે કંઈક ઠીક નથી થઈ રહ્યું, કે મારી ધારણા મુજબનું નથી થઈ રહ્યું, તો ચોક્કસ માનવું કે આપણે નિમિત્ત માત્ર છીએ. અને જો ધારણા મુજબ થતું હોય તો એનાથી બમણી વિશ્વાસ સાથે માનવું કે હું નિમિત્ત માત્ર છું. કેમ? કારણ કે બધા જ સંજોગો છે એ ભગવાને ઉત્પન્ન કર્યા છે. આપણે તો માત્ર એમાંનો કદાચ 0.001% આપણે કરતા હોઈએ છીએ. પેલું કહે છે ને, ખેડૂતને ભગવાને કીધું કે ભાઈ તું જે કેરીઓ તે બનાવી આંબા ઉપર એ બધી મને આપી દે, કારણ કે એ મારી છે. તો ખેડૂત કહે છે કે શું કામ આપું ભગવાન? એમાં મેં ખેડ્યું, એમાં મેં પાણી નાખ્યું, એમાં મેં વાડ રાખી અને ઉછેર્યું, ને પછી આવ્યું તો કઈ તમારું થોડું છે? ત્યારે ભગવાન કહે છે ને હસતા હસતા કે જમીન કોને બનાવી? મેં બનાવી. બીજ કોને બનાવ્યું? મેં બનાવ્યું. પાણી કોને બનાવ્યું? મેં બનાવ્યું. સૂર્યપ્રકાશ કોને બનાવ્યો? મેં બનાવ્યો. બરાબર. હવા કોને બનાવી? તો ભગવાન કે મેં બનાવ્યું. તો તમે કર્યું શું? એ કદાચ 0.001% જે કર્યું હોય એ આવે, બાકી બધું તો ભગવાને બનાવ્યું છે. એવી રીતે ભગવાન અહીંયા અર્જુનને કહે છે. અર્જુનને કહે છે એટલે ઇનડાયરેક્ટલી આપણા બધા માટે કહે છે. આપણને ક્યારેક એવો ગર્વ થાય કે મેં આ કરી નાખ્યું, મેં પેલું કરી નાખ્યું, મેં આટલા રૂપિયા કમાઈ લીધા, મેં આટલી સંપત્તિ મેળવી લીધી, મેં આટલું નામ મેળવી લીધું, મેં આટલી શક્તિ મેળવી લીધી, તો ત્યારે જરૂર વિચારવાનું કે આપણે તો નિમિત્ત માત્ર છીએ. રાઈટ? અર્જુન આ વાત ક્યારે વિચારે છે ખબર છે? જ્યારે ભગવાન જતા રહે છે અને પેલો પ્રસંગ બને છે ને કે લૂંટારાઓ સામે હારી જાય છે. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. એ જ ગાંડીવ હોય છે, છતાં પણ હારે છે. અને ત્યારે પછી જ્યારે યુધિષ્ઠિર મહારાજ પાસે જાય છે અને ત્યારે આ શ્લોક યાદ કરે છે ને ત્યારે એમને ખૂબ આનંદ થાય છે કે ભગવાને તો પહેલા જ કીધું હતું કે મારે તો નિમિત્ત માત્ર જ બનવાનું છે, બાકી તો બીજું બધું સેટ છે. ભગવાન શું કહે છે? ઉઠ, લડવા માટે તૈયાર થાય. એટલે આપણે એવું સમજવાનું કે ભગવાન આપણને આપણા કામ કરવા માટે કહે છે. યશ અર્જિત કર. એટલે અર્જુનને કહે છે કે તને તો યશ મળવાનો જ છે. આ બધા શત્રુઓને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલા મરી ચૂક્યા છે. હે સવ્યસાચી, તું આ યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર થઈ શકો છો. એટલે આપણે આ ભગવાનના હાથમાં સ્કાલ્પેલ હોઈએ ને એવા બનવાનું છે. બાકી ભગવાનને જેમ કાપકૂપ કરવી હોય એ કરે. આપણે એવું માનવું નહીં કે હું એનો શું કહેવાય કે હું એના યશનો ભાગીદાર છું. સવ્યસાચીનો મિનિંગ આપણે પહેલા ડિસ્કસ થયેલો છે. તમારામાંથી કોઈ બોલી શકે તો બતાવો, હેન્ડ રેઝ કરી શકો છો. સવ્યસાચી એટલે શું? સવ્યસાચી અર્જુનનું નામ છે. ઓકે, ઓનલી વન હેન્ડ. ઓકે, યસ, ભાવિતા ધ્રુવ માતાજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સવ્યસાચી મતલબ સારા યોદ્ધા હોય એમને કહી શકાય, એટલે અર્જુનનું પણ એક નામ હતું. કે હરે કૃષ્ણ, થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, વન મોર એટેમ્પ્ટ આપણે બીજા કોઈને આપીશું. શીતલ માતાજીને આપીએ. યસ, માતાજી તમને. હા માતાજી, સવ્યસાચી. હા, ડાબા હાથે ધનુષ બાણ ચલાવવાના કારણે પણ એમને એક નામ સવ્યસાચી આપ્યું હતું. હા, ડાબા અને જમણા બંને હાથે ચલાવી શકે. હા, બંને હાથે ચલાવવાને કારણે, ધનુષ બાણ ચલાવવાને કારણે એમને ભગવાન એક નામ સવ્યસાચી આપ્યું હતું. બરાબર છે માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ યસ. ઓકે, ભગવાન આગળ કહે છે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ બધા યોદ્ધાઓ પહેલેથી જણાઈ ચુક્યા છે. તું એમનો વધ કર, એની લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. એટલે અર્જુન કહેતો હતો કે મારે મારા દાદાને નથી મારવા, મારે મારા ગુરુને નથી મારવા. તો ભગવાન કહે છે કે જો
તારે લડવું હોય તો લડ, ના લડવું હોય તો ના લડ. આ બધાનો કાળ તો આવી ચુક્યો છે. ટાઈમ હેઝ કમ ઇનફ. થોડુંક અનમ્યુટ નું ધ્યાન રાખો પ્લીઝ. તો ભગવાન શું કહે છે કે કાળ આવી ચુક્યો છે એ બધાનો, એટલે તું લડીશ કે નહીં લડે, એમનું મૃત્યુ તો નિશ્ચિત જ છે. તારે ખાલી હવે એમાં નિમિત્ત બનવું છે કે નહીં, હું કહું એ પ્રમાણે કરવું છે કે નહીં, એ તારે નક્કી કરવાનું. બરાબર. સો એ બી હવે એમને પ્રેરણા આપે છે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા. ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે, એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, અસુરગણ ભયભીત છે, ચારે તરફ ભાગી રહ્યા છે. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આદિ સૃષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ પરમ સ્તોત્ર, અક્ષર, કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. આપ આદિદેવ, સનાતન પુરુષ, દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ બધું જાણવા વાળા છો. આપ તે બધું જ છો, ભૌતિક ગુણોથી પરમ આશ્રય છો. હે અનંત રૂપ, સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. ભગવાનને ઋષિકેશ કીધા છે. ઋષિકેશનો શું મતલબ થાય? હરે કૃષ્ણ. ઋષિકેશનો શું મતલબ થાય? એક જ છે, કિરણ પ્રભુ છે કે માતાજી ખબર નહીં, તમે એમને ઓપોર્ચ્યુનિટી આપી શકો છો. કર્યા છે એમને. હા, હરે કૃષ્ણ કિરણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, બોલો. ઋષિકેશ એટલે શું? ઋષિઓના. ઓકે, થેન્ક યુ. ઓકે, યસ, બીજા કોઈને પણ આપી શકાય છે. ખુશી માતાજી. હરે કૃષ્ણ. પીપલ દવે માતાજીને કર્યા. અચ્છા, યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ટિક ટિક 1, ટિક ટિક 2, 3. હા, બોલો બોલો. બધી ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખનાર. બરાબર છે, થેન્ક યુ. હરે કૃષ્ણ. એટલા માટે અમને ઋષિકેશ થયા છે. થેન્ક યુ. હરે કૃષ્ણ. સો જનાર્દન કહે છે ત્યારે શું કહે છે? યુદ્ધ લડવા કહેવામાં આવે ત્યારે જનાર્દન કહે છે. મધુસૂદન ક્યારે કહે છે? જ્યારે ભીષ્મ અને દ્રોણને વધ કરવામાં આવે ત્યારે. માધવ ક્યારે કહ્યું? જ્યારે યુદ્ધ અનિવાર્ય છે એવું થયું ત્યારે. એટલે અર્જુન બધા જ જે નામો છે એકદમ પરફેક્ટ ટાઈમે અને પરફેક્ટ મોમેન્ટે મનના ભાવોને અને ભગવાનના ભાવોને ધ્યાનમાં લઈને કહે છે. એ જ પ્રમાણે ભગવાન પણ અર્જુનને એવા નામથી બોલાવે છે કે તેને એ સમયે જે પ્રેરણા જોઈતી હોય એ મળે. એટલે અર્જુન કહે છે, હવે જે બહુ જ સરસ શબ્દો છે, મેં આપને મિત્ર તરીકે માનીને ઘણી વાર હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા અવિચારી સંબોધનથી બોલાવે છે. આપણો પણ ભાઈબંધ હોય તો આપણે ઘણીવાર એને થોડીક આપણે એમને ખેંચતા હોઈએ, આપણે એમનો ઉપહાસ કરવાનો પ્રયત્ન કરીએ. મિત્રોમાં આ સામાન્ય છે, બરાબર. તો અર્જુન કહે છે, મેં તમને મિત્ર માનીને આવું બધું ઘણું બધું કર્યું છે. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. અને ઘણીવાર વિનોદમાં, વિશ્રામ સમયે, સૂતી વખતે, સાથે બેઠા હોઈએ, જમતી વખતે, એકલા તો મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. અચ્યુત કીધા છે. અચ્યુત તો બધાને ખબર જ હશે. આપણે 3-4 વખત આ પ્રશ્ન પૂછેલો છે કે ભગવાન અર્જુન કે કોઈ પણ ભક્તના કામ માટે આવવા માટે કદી પણ પાછા પડતા નથી, એટલે એમને અચ્યુત કહે. જે ચ્યુત એટલે જે ડગે નહીં એવા. પહેલા ક્યારેય ન જોયું હોય હું આપનું આ વિરાટ રૂપનું દર્શન કરી હું પુલકિત થઈ રહ્યો છું. આપ મારા પર કૃપા કરો. હે દેવેશ, હે જગન્નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રગટ કરો. એટલે ભગવાનને કહે છે કે હવે મને બહુ ડર લાગે છે, તમે તમારું ચતુર્ભુજ સ્વરૂપ બતાવો. શંખ, ચક્ર, ગદા અને પદ્મ, 4 વસ્તુ વાળું. એટલે આપણે એમનું તો આ સ્વરૂપ જોઈ જ ના શકીએ, એટલું અઘરું લાગે આપણને. અને હવે ભગવાન જુઓ કેટલું સુંદર સ્વરૂપ છે ભગવાનનું, શંખ, ચક્ર, ગદા, પદ્મ વાળું. હે વિરાટ સ્વરૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. હું એ જ રૂપને જોવા ઈચ્છા ધરાવું છું, જેમાં આપના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ હોય છે. હે કુરુશ્રેષ્ઠ, આની પૂર્વ આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. આ ભગવાન બોલે છે કે અર્જુન, તારા સિવાય આ રૂપ મેં કોઈને બતાવ્યું નથી. કારણ કે જુઓ, ભગવાનને છે ને
વેદા અધ્યયનથી ના જાણી શકાય. કોઈ કહે કે હું બધા વેદોને મોઢે કરી લઉં તો ભગવાનને એનાથી જાણી શકાય નહીં. કોઈ બહુ યજ્ઞ કરે, ભગવાન પોતે કહે છે કે હું યજ્ઞથી પણ ના જાણી શકું, હું દાનથી પણ ના જાણી શકું, હું પુણ્યથી પણ ના જાણી શકાઉં, તપસ્યાઓ દ્વારા પણ ના જાણી શકું. આ સંસારમાં આને જોઈ શકાતું નથી. એટલે હવે કહે છે કે તું મારા ભયાનક રૂપને વિચલિત થયો છે જોઈને, તો હવે હું તને, તું ચિંતાથી મુક્ત થઈ જા હે મારા ભક્ત. હવે શાંત ચિત્તથી તારે જે જોવું છે સ્વરૂપ તને બતાવું છું. હવે સંજય કહે છે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવ્યું અને ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. એટલે પહેલા ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું, જે રૂપમાં ભગવાન એમની ઓફિસમાં હોય છે. ભગવાનની ઓફિસ કઈ છે? ભગવાનની ઓફિસ કઈ છે? હરે કૃષ્ણ. અને ભગવાનનું ઘર કયું છે? બે લોક આપણે પેલા ચાર્ટમાં જોયા હતા. યસ, ચાલો, યસ. આમાં પણ 10-12 હાથ ઉઠવા જોઈએ, આટલો ઓછો પ્રતિસાદ ચાલે નહીં. યસ, ડોક્ટર જિગ્નેશ, ભગવાનની ઓફિસ કઈ છે અને ભગવાનનું ઘર કયું છે? હા, ભગવાનની ઓફિસ છે વૈકુંઠ ધામ અને ભગવાનનું ઘર છે ગોલોક ધામ. હરે કૃષ્ણ, થેન્ક યુ, બહુ સરસ. ઓકે, સો ભગવાન પહેલા ઓફિસ વાળું રૂપ બતાવે છે. આપણે સૂટ બૂટ ટાઈ સાથે તૈયાર થઈએ ને એવી રીતે, તો એ ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે. અને પછી આપણો કાનો, આપણે ભગવાનના ઐશ્વર્યને ભૂલી જવાના, એમના ગુણોને જ યાદ રાખવાના. તો એ દ્વિભુજ સ્વરૂપ પણ દર્શન કરાવે છે. સૌથી વધુ જેને છે ને ભક્તો જે હોય ને, ખરેખર જેને સાચા રીતે ભગવાનની નજીક પહોંચવું હોય, જેને ભક્તિ શું છે, ભક્તિમય સેવા શું છે એ જાણવી હોય, તો એણે ભગવાનના દ્વિભુજ સ્વરૂપની ભક્તિ કરવી. એવું પ્રભુપાદ બહુ જ ક્લિયરલી લખે છે. તમે જયારે આનો ભાવાર્થ વાંચશો, એકચ્યુઅલી ભાવાર્થમાં પ્રભુપાદે વિજ્ઞાન ભરી દીધું છે. વિજ્ઞાન, આને વિજ્ઞાન કહેવાય, આધ્યાત્મિકતાનું વિજ્ઞાન. કોઈ ધર્મ વર્મ નહીં. ધર્મો તો ઘણા હોય છે, અને મેં તમને કીધું એમ ઘણા હિન્દુઓ, ઘણા મુસ્લિમો, ઘણા શીખો, ઘણા ઈસાઈઓ, ઘણા મોહમ્મદન એટલે ઇસ્લામ ધર્મવાળા પણ જે છે એ ભગવાનના ભક્તિથી લાભાન્વિત થયા છે. ખુદ હરિદાસ ઠાકુર જે છે આપણા નામાચાર્ય, એમનો જન્મ પણ જેને કહેવાય કે મોહમ્મદન કુટુંબમાં થયો હતો. પણ આ બધા ધર્મો છે, પણ સ્પિરિચ્યુઅલિટી એટલે આધ્યાત્મિકતા એ સાયન્સ છે. સાયન્સ મતલબ વિજ્ઞાન છે. એ વિજ્ઞાન જે છે એ વિજ્ઞાન આપણને જો સમજવું હોય તો ભગવાનને દ્વિભુજ સ્વરૂપે આપણે ભજવા જોઈએ. લોકો એવું કહે કે આ બધા ભગવાનના ફોટાની મૂર્તિઓમાં 2 હાથ ને 2 પગ કેમ બનાયા? તો કે માણસે પોતે જેવો છે ને એવા ભગવાન વિચારે છે. એટલે આ તો ટોટલ નાસ્તિકતાનું વિજ્ઞાન છે. જ્યારે પણ આવું કંઈ સાંભળવા મળે ને, તો એને કહેવાય કે ફટ દઈને મગજમાંથી કાઢી નાખવું, અથવા ત્યાં જ એ જગ્યાએથી તમારે ઊભા થઈ જવું. કારણ કે આ તો ટોટલ હળાહળ તમારા મગજમાં જેને કહેવાય ને ઝેર ભરવામાં આવે છે. આપણા જેવા ભગવાન નથી, ભગવાન જેવા આપણે છીએ. કારણ કે ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે, જે મુરલીધર સ્વરૂપ છે, એ ભગવાનનું 2 હાથ અને 2 પગ વાળું સ્વરૂપ છે. અને એમની પ્રતિકૃતિમાં આપણે બન્યા છીએ. ઇવન ઈસાઈ ધર્મમાં પણ કહે છે, શ્રીલા પ્રભુપાદ કહે છે કે ઈસાઈ ધર્મમાં કીધું છે કે અ મેન ઇઝ મેડ ઇન ધ ઇમેજ ઓફ ગોડ. જે મનુષ્ય છે એને ભગવાનની પ્રતિકૃતિમાં બનાવવામાં આવ્યો છે. એટલે આપણને 2 હાથ 2 પગ કેમ છે? કારણ કે ભગવાનના ધામમાં જેટલા પણ ભગવાનના ભક્તો અને એમના પાર્ષદો છે ને, એ બધા 2 હાથ 2 પગ વાળા છે. જે ગોલોક વૃંદાવનની આપણે વાત કરીએ તો જેને ઉચ્ચમાં ઉચ્ચ અને સર્વશ્રેષ્ઠ ધામ કહેવાય. પછી વૈકુંઠમાં માણસ જાય તો વૈકુંઠમાં એને ભગવાનની જેમ જ 4 હાથ અને એ આપવામાં આવે, શંખ ચક્ર ગદા પદ્મ. એ અલગ વાત છે. પણ ભગવાનના ધામમાં તો દ્વિભુજ સ્વરૂપ છે. આપણે એની જ અર્ચના કરવી જોઈએ. પ્રભુપાદ બહુ જ સોલિડલી લખે છે આના પરપટમાં, તમારે વાંચવાનું. આગળ છે, અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા અને કહ્યું, હે જનાર્દન, આ અતિ સુંદર માનવી સ્વરૂપને જોઈને હવે હું સ્થિર ચિત્તે થયો છું. મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી છે. અને ભગવાન કહે છે, હે અર્જુન, અત્યારે તું મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. એટલે દેવોને પણ ચાન્સ નથી હો, ભગવાનના દ્વિભુજ સ્વરૂપનું દર્શન કરવાનો ચાન્સ નથી. તમે જેટલી બી વાર તમે જોશો કે ભગવાન આવ્યા, તો તમે જનરલી જોશો કે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે આવ્યા હોય છે. બીકોઝ દેટ ઇઝ હિઝ ઓફિશિયલ ફોર્મ ને. પણ જે રિયલ ફોર્મ છે એમનું એ છે દ્વિભુજ સ્વરૂપ. એટલે એના દર્શન કરવા એ આપણા માટે આપણા જીવનનો મોટામાં મોટો અવસર કરાય. દેવોને પણ એ મળતા નથી. બ્રહ્માના આખા દિવસમાં ભગવાન એકવાર દ્વિભુજ સ્વરૂપે આપણા ધરાતલ પર જન્મ લે છે, બરાબર. બાકી બધા જ એમના જન્મ છે એ પ્રકારના નથી. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય. જુઓ, ફરીથી કીધું ભગવાને એવું નથી કીધું હું યોગથી જાણી શકાવું,
હું જ્ઞાનથી જાણી શકું, મને તમે તપથી જાણી શકો, તમે દાનથી જાણી શકો, તમે બીજા દેવી દેવતાઓની પૂજા કરવાથી જાણી શકો. નહીં, આવું કશું જ નથી કીધું. બહુ જ ક્લિયરલી બ્લેક એન્ડ વ્હાઇટમાં લખેલું છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. બરાબર? આપણે સમજવાનું છે કે આપણે અનન્ય ભક્તિ કેળવવી પડશે, તો હું ભગવાનને મૂળ રૂપમાં જાણી શકીશ, જે રૂપમાં હું તારી સામે ઉભો છું અને જે રીતે તું મારું પ્રત્યક્ષ દર્શન કરી શકે છે. આ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ભક્ત્યા ત્વનન્યા શક્ય અહમેવં વિદો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય છે. કેવું સરસ સ્વરૂપ છે ભગવાનનું. મત કર્મ કું મત પરમો મદભક્ત સંગવર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યહ સમામેતિ પાંડવ. જો ભગવાન મત કર્મ, આપણા 7 થી 12 અધ્યાય છે ભક્તિના અધ્યાય છે, ભક્તિ યોગના. અને ભગવાન તમે જુઓ, મત કર્મ પોતે જ કે છે તું મારા માટે કર્મ કર. મત કર્મ કૃત મત પરમો, મારા શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે. બરાબર? મને જ જીવનનું પરમ ધ્યેય માન. અને સંગવર્જિત, સંગવર્જિત એટલે એસોસિએશન. જુઓ, બહુ જ મોટી વસ્તુ છે સત્સંગ. આપણે જે અત્યારે અહીંયા ભેગા થયા છીએ 70 જણા, તો આપણને એકબીજાનો સત્સંગ મળી રહે છે. બરાબર? આપણે હમણાં થોડી વાર પછી માળા કરીશું એક સાથે, તો આપણે એકબીજાના સંગમાં માળા કરીશું. એના કારણે શું થાય? આપણો ભાવ બેવડાય. આપણે આધ્યાત્મિક જગતમાં તો કેવું છે કે એકબીજાના ભાવથી, એકબીજાની ભક્તિથી આપણે આગળ વધી શકીએ, પ્રેરણા મળી શકે આપણને. બરાબર છે? તો સંઘ બહુ મહત્વનો છે. તમે કેટલો સંઘ ન્યૂઝપેપરનો લો છો, તમે કેટલો સંઘ ટીવીનો લો છો, કેટલો સંઘ મોબાઈલનો લો છો, અને ગપાટા મારવા માટે કેટલો સમય કરો છો, એ બધું સંઘમાં આવી જાય. હો, એટલે સંઘ વર્જિત ભગવાન કેમ કહે છે કે એવો સંઘ જ્યારે આપણે કરીએ કે જે આપણને ભક્તિથી કે ભગવાનથી દૂર લઈ જાય, તો એનાથી આપણને નુકસાન થાય. એવો સંઘ ન કરવાનો. સારો સંઘ શું કે પ્રભુપાદની આપણે યથારૂપ ભગવદ્ ગીતા વાંચીએ, બીજી કોઈ નહીં હોય, બીજી બધી ગીતાઓ વાંચીએ તેમાં ઘણું બધો માયાવાદ હોય, પણ જો એક શુદ્ધ ભક્તના હાથે લખેલી ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને સારો સંઘ મળે. તો એનાથી આપણે શું થઈએ? નિર્વૈર. એટલે આપણને બીજા પ્રત્યે વેર હોય ને તો ધીમે ધીમે ઓછું થાય. એમાંથી આપણું નુકસાન ઓછું થાય છે. આપણે ધ્રુવ મહારાજની વાત જોઈ હતી, તો એમાં શું કીધું? ધ્રુવ મહારાજની માએ તે તને ભલે તારી સાવકી માએ કાઢી મૂક્યો હોય, પણ એના પ્રત્યે તું ખરાબ ભાવ મનમાં ના લાવીશ. કારણ કે કોઈના પણ પ્રત્યે ખરાબ ભાવ લાવીએ તો આપણું જ નુકસાન થાય. એને એવું કે છે તું ફોકસ કર કે તારે શું કરવાનું છે, કોણે શું કીધું એની ઉપર ફોકસ કરીશ નહીં. એટલે નિર્વૈર થઈ શકાય. નિર્વૈર સર્વભૂતેષુ યહ સ મામેતિ પાંડવ. મામેતિ એટલે નક્કી મને પામે છે. ભગવાન એમને પામવાનો રસ્તો વારંવાર બતાવે છે, એટલે આપણે રસ્તો પકડી લેવો જોઈએ. તો આ સાથે આ અધ્યાય છે પૂર્ણ થાય છે. એની જે આ સમરી છે એ તમને મળી જશે એઝ અ ક્લાસ નોટ. તો this is the end for chapter number 11. હરે કૃષ્ણ. આજે પણ માળા કરવાની બાકી છે, કારણ કે અધ્યાય મોટો હતો, એટલે માળા તો કરવાની જ છે. અને કોઈને પણ કાલના કંઈક પ્રશ્નો હોય તો એ આજે લઈ લઈશું. આજના નવા પ્રશ્ન લેવા મુશ્કેલ છે. હરે કૃષ્ણ. હા, નિરાલી માતાજીનો કોઈ પ્રશ્ન હતો કાલનો? માતાજી તમે અંદર ચેટ બોક્સમાં લખજો તો આપણે પછી લઈશું. જેમને પણ જવું હોય જઈ શકે છે, પણ માળા આપણે રાખી શકીએ છીએ. ઓકે, આપણે સરસ એક માળા કરી લઈએ પહેલા. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. શ્રી કૃષ્ણ ચૈતન્ય